નમસ્કાર મિત્રો, હું ડોક્ટર ચિંતન વૈષ્ણવ, પૂર્વ મામલતદાર અને હાલમાં જય કેરિયર એકેડેમી જુનાગઢનો માનદ માર્ગદર્શક. સાફલ્યગાથાના આજના નવા એપિસોડમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપ જે નવયુવાનને મારી સાથે જોઈ રહ્યા છો એમનું નામ છે હિરેનભાઈ ડવેરા. મિત્રો, જય કેરિયર એકેડેમીના વિદ્યાર્થી રહી ચૂકેલા હિરેનભાઈ હાલમાં જ બિન સચિવાલય ક્લાર્કની ભરતી પરીક્ષામાં સંપૂર્ણપણે સફળતા મેળવી અને સંયુક્ત ખેતી નિયામક વિભાગની અંદર એમણે પોતાની પોસ્ટ છે પસંદ કરેલી છે અને થોડા દિવસોમાં જ એ પોતાની પોસ્ટ ઉપર હાજર થશે. ડવેરાભાઈ, તમારું પણ હાર્દિક સ્વાગત છે અને તમને સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન છે. સરકારી નોકરી આજના સમયમાં મેળવવી એ સહેલી પણ છે અને અઘરી પણ છે. ભરતીઓ ઘણી બધી બહાર પડે છે, પણ જગ્યાના પ્રમાણમાં લાખોની સંખ્યામાં ફોર્મ ભરાતા હોય છે. ત્યારે અમુક જૂથ જગ્યાની અંદર છે એ પસંદ થવું એ બહુ મોટી વાત છે. તો આપને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન. આપણે ઇન્ટરવ્યુની શરૂઆત કરીએ. આજે તમારી પાસેથી કેટલાય નવયુવાનો જે સરકારી નોકરીની તૈયારી કરે છે એ માર્ગદર્શન મેળવવાના છે, કારણ કે હવે તમે એક સફળ ઉમેદવાર છો. તો આપની સાફલ્ય ગાથા આપના શબ્દોમાં આપણે શરૂ કરીએ. સૌથી પહેલા હિરેનભાઈ, તમારા ફેમિલીમાં કોણ કોણ છે અને તમે શું અભ્યાસ કર્યો છે એના વિશે અમને જણાવો. સૌપ્રથમ તો આભાર સાહેબ આપનો અને જય કેરિયરનો. મારું નામ હિરેન દવેરા છે અને મારા પરિવારમાં હું, મારા પપ્પા, મારા મમ્મી અને એક મારાથી નાનો ભાઈ છે. ઓકે. અને મારો અભ્યાસ 10મા ધોરણ પછી મેં ડિપ્લોમા કરેલું છે મિકેનિકલમાં. ઓકે. બાલાજી ઇન્સ્ટિટ્યૂટ જે માખિયાળા ખાતે આવેલી છે એમાં. અને તેના પછી મેં ડિગ્રી કરેલું બેચલર ઓફ એન્જિનિયરિંગ ડોક્ટર સુભાષ ટેકનિકલ કેમ્પસ, જે આપણે અહીંયા ખાંભરોડ રોડ ઉપર આવેલી છે. ઓકે. અને પછી જ મેં સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓની તૈયારી શરૂ કરેલી છે. ઓકે, એટલે તમે બેઝિકલી એન્જિનિયરિંગ ફિલ્ડના વિદ્યાર્થી છો અને સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાના ફિલ્ડમાં આવવાનો આ વિચાર છે એ તમને ક્યારે ઉદ્ભવ્યો, કોની પ્રેરણાથી ઉદ્ભવ્યો, અને ખાસ તો જય કેરિયર એકેડેમીના સંપર્કમાં તમે કઈ રીતે આવ્યા એના વિશે તમે વિસ્તૃતમાં જરા વાત કરો. સર, ધોરણ 10 પછી મેં જ્યારે ડિપ્લોમા મિકેનિકલમાં એડમિશન મેળવેલું ત્યાર પછી મને છાપું વાંચવાનો શોખ હતો અને ઘરે દિવ્ય ભાસ્કર છાપું આવતું. ઓકે. એમાં દર બુધવારે એક નાયબ મામલતદાર સાહેબ છે, તેમની એક લેખ આવતો તેમનો, અને તે યુપીએસસી અને જીપીએસસી વિશે માર્ગદર્શન આપતા. તો હું દર બુધવારે છાપામાં એ લેખ વાંચતો અને પછી મને પણ એમ થયું કે આ યુપીએસસી અને જીપીએસસી થી જો આપણે વર્ગ 1-2 ના અધિકારી બનીને જો સમાજને સેવા આપી શકતા હોઈએ તો પછી એ જ આપણો એક ગોલ હોવો જોઈએ જીવનનો. જેથી કરીને મેં જાતે પછી બધું પ્રયત્ન કર્યો કે બધું ગોતું હાથે મટીરિયલ, અને કેવી રીતે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી, કઈ પરીક્ષા આપવી, એના વિશે મને કાંઈ ખ્યાલ નહોતો. પ્રોપર તમને કોઈ માર્ગદર્શન હતું નહીં, પણ તમે તમારી રીતે જે મહેનત કરતા મેં શરૂ કરી દીધું બધું ગોતવાનું. પછી મારા પપ્પાના એક ફ્રેન્ડ છે કે જે ઇરફાન નામ છે એમનું, એમના દ્વારા ખબર પડી કે આપણા જુનાગઢની અંદર જ એક ક્લાસીસ છે જય કેરિયર એકેડેમી જેમનું નામ છે. એ પારસભાઈ સંઘવી એમના ડાયરેક્ટર છે, એ ક્લાસીસ ચલાવે છે. તો પછી એમના દ્વારા પારસભાઈનો કોન્ટેક્ટ થયો અને 2018ની આ વાત છે. હું પારસભાઈને મળ્યો અને ઘણી વાત થઈ અમારે. અમે લગભગ 1-8 કલાક બેઠા અને પારસભાઈનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો અને એમને મને બધી ક્લાસ 3 થી લઈને યુપીએસસી લેવલની બધી જ પરીક્ષા, એની બધી જ પેટર્ન અને કઈ પરીક્ષાના ફોર્મ કેવી રીતે ભરવા, ક્યારે ભરવા, કેવી રીતે તૈયારી કરવી, શું કરવી, કઈ પુસ્તક વાંચવા, એ બધી અમને માર્ગદર્શન આપ્યું. અને પછી મેં 2018માં એમની જ પ્રેરણાથી જય કેરિયરની જે જનરલ બેચ છે એ મેં જોઈન કરેલી, જેથી કરીને મને બેઝિક બધો આઈડિયા આવી ગઈ. એવી રીતે આ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની શરૂઆત થઈ મારા જીવન. વેરી ગુડ, બહુ સરસ. આપે જે વાત કરી કે આપ નાના હતા અને ત્યારે દિવ્ય ભાસ્કરમાં જે આ કોલમ છે વાંચતા હતા,
એમાં થોડી કદાચ આપની મિસ્ટેક થઈ છે. એ કોલમ હું પણ છે નિયમિત એનો વાચક અને ચાહક હતો, અને જે તે સમયના તત્કાલીન ડેપ્યુટી કલેક્ટર અને હાલમાં એડિશનલ કલેક્ટર અમારા સૌના વડીલ અને સન્માનીય એવા શ્રી પંકજ ઓંધિયા સાહેબ છે, એ આ પાથઈ નામની કોલમ લખતા હતા. અને હું એ કોલમના કટિંગ કાપી અને એક મેં ચોપડો બનાવેલો હતો. એની અંદર મારી પાસે પાથઈના તમામ કટિંગ હતા. એટલે ઓંધિયા સાહેબની આ જે પરોક્ષ જે એમનું જે મોટિવેશન અમને મળતું હતું, એનાથી આજે હું પણ જીપીએસસી જે પાસ કરવામાં સફળ રહ્યો હતો, અને તમારી જેવા પણ કેટલાય નવયુવાનો છે એને પણ સાહેબ છે એ રીતે મોટિવેશન સાહેબનું જે મળતું હતું. આ તકે ઓંધિયા સાહેબને યાદ કરું છું, નમસ્કાર કરું છું અને વંદન કરું છું. તમે સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની તૈયારીઓ છે એ શરૂ કરી દીધી, જય કેરીના સંપર્કમાં આવી ગયા. અમારું કામ જ એ છે કે અમે યોગ્ય રાહ છે ચીંધાડીએ છીએ. જય કેરિયરમાં આવીને આપણે જનરલ બેચ કરી, બહુ સારું કર્યું. ઘણા વિદ્યાર્થીઓને અમે ગાઈડ કરતા હોઈએ છીએ કે ભાઈ જીપીએસસી કરવી છે, ઓકે, યુપીએસસી કરવી છે, ઓકે, પણ સ્ટાર્ટિંગ ક્યાંથી કરો? તમે જનરલ બેચથી કરો અને પછી આગળ વધો. તમે એ સ્ટાર્ટિંગ કરી ચૂક્યા છો. મારો આગલો પ્રશ્ન તમને એ છે હિરેનભાઈ, કે આપે અત્યાર સુધીમાં કઈ કઈ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓ આપેલી છે, એના શું પરિણામો આવ્યા છે અને એમાંથી તમને શું શીખવા મળ્યું છે? સર, અત્યાર સુધીમાં મેં આ ક્લાસ 3 ની તો મારી પ્રથમ પરીક્ષા હતી અને મેં પ્રથમ પ્રયાસે જ પાસ કરેલી છે. ક્લાસ 3 એ ક્યારેય મારો ટાર્ગેટ રહ્યો નથી, પરંતુ આર્થિક રીતે થોડુંક સદ્ધર થવા માટે અને આપણી જે ઇકોનોમિક કન્ડિશન સારી થાય એના માટે મેં એક્ઝામ આપેલી ને હું સફળ થઈ ગયો. એના સિવાય મેં જીપીએસસી ક્લાસ 1-2 ગયા વર્ષે 2021ની એ આપેલી છે, અને એમાં મેં મેઇન્સ પણ આપેલી છે, જેનું હજી રિઝલ્ટ બાકી છે આવવાનું. એની અગાઉ મેં Dy.SO 2019ની, Dy.SO 2020ની બંને એક્ઝામ આપેલી અને બંનેની મેઇન્સ આપેલી છે, જેમાં હું ખૂબ નજીવા અંતરથી મેઇન્સ સફળ કરવા થોડા માટે તમે ચૂકી ગયા છો. એની પહેલા મેં આરએફઓ આપેલી છે, હમણાં એસીએફ આપેલી છે. એની પ્રિલિમ્સ, એની હજી મેઇન્સની ડેટ આવેલી નથી કે પ્રિલિમ્સનું રિઝલ્ટ બાકી છે. અને 2019ની યુપીએસસીની પ્રિલિમ્સ આપેલી છે. એમાં પણ હું 4 માર્ક્સથી પ્રિલિમ્સ પાસ કરવામાં સફળ રહ્યો છું. વેરી ગુડ, વેરી ગુડ. 4 માર્ક્સથી તમે રહ્યા છો અને પહેલી ટ્રાય. હા, અને આ વખતે ફરી યુપીએસસીનું ફોર્મ ભરેલું છે અને ફરી મારો પ્રયત્ન છે કે આ વર્ષે ફરીથી ટ્રાય કરું, કારણ કે હવે આર્થિક રીતે કેપેબલ છીએ આપણે કે એક નોકરી ચાલુ થઈ ગઈ છે, તો હવે એટલું ચિંતા નથી જેટલી પહેલા હતી. જી. એટલે બસ એટલી એક્ઝામ. પણ કહેવાય છે કે નિશાન ચૂક માપ નહીં, માપ નીચું નિશાન. તો આપનું નિશાન ખૂબ ઊંચું છે. આપ છે પક્ષીની આંખને વીંધી શકશો એવી અમને પણ છે આશા છે. સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની જે સફર તમારી શરૂ થઈ છે અને તમે એનો એક પહેલો પડાવ છે એ વર્ગ 3ની પરીક્ષા પાસ કરી અને જે તમે પાર કર્યો છે, એમાં તમારા પરિવારના સભ્યો, માતા પિતા, એનું કેવું યોગદાન રહ્યું છે? સર, આ સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓનું કેવું હોય કે ઉતાર ચઢાવ આવ્યા કરે, પણ પરિવાર તરફથી મને ખૂબ સારો સપોર્ટ મળેલો, કારણ કે મેં જ્યારે પહેલી વખત યુપીએસસી આપેલી પ્રિલિમ્સમાં હું અસફળ થયો અને થોડો હતાશ થઈ ગયો હતો, કારણ કે એન્જિનિયરિંગની વાત કરીએ તો હું યુનિવર્સિટી ટોપર રહેલો છું. અને યુપીએસસીમાં મને એમ હતું કે પ્રથમ પ્રયાસે પ્રિલિમ્સ તો પાસ થઈ જ જશે, પણ મારાથી ન થઈ તો થોડો હતાશ થઈ ગયો. પણ પપ્પાએ અને મમ્મીએ ખૂબ સપોર્ટ કરેલો અને કીધું કે કોઈ વાંધો નહીં, એક વખતમાં ન થઈ તો આપણે ફરી પ્રયાસ કરશું. અને મને થોડીક આશા જાગી અને હું ફરીથી પરીક્ષાઓની તૈયારીમાં વળગી ગયો. એવી રીતે થઈને મેં પછી પ્રિલિમ્સ પાસ કરીને જીપીએસસી 1-2 પાસ કરી ને, એટલે ઘરેથી મને ખૂબ સારો સપોર્ટ થયો છે. મને ક્યારેય એવું કહેવામાં નથી આવ્યું કે કોઈ પણ હવે પ્રાઇવેટમાં લાગી જાય, કારણ કે ગ્રેજ્યુએશન મારું પૂરું થઈ ગયું એને પણ 4 વર્ષ થઈ ગયા. મારા ઘણા મિત્રો પ્રાઇવેટ કંપનીમાં લાગી ગયા અને સેટલ થઈ ગયા છે, પણ મને ક્યારેય ઘરેથી એવું પ્રેશર નથી આપવામાં આવ્યું કે હવે કામે વળગી જવું જોઈએ, ઉતાવળ નથી કરાવતા. હા, કે હવે ઉંમર વધે છે ને એવું ક્યારેય પણ મને કહેવામાં નથી આવ્યું. અને ઘરેથી પણ મને એમ જ કહેવામાં આવે છે કે હજી તો ખાલી વર્ગ 3 પાસ થઈ છે, આપણો ટાર્ગેટ ક્લાસ 1-2 કે યુપીએસસી નો હે, તો એવી રીતે બેસી જવાનું નથી અને ખુશ થઈ જવાનું નથી કે નોકરી મળી ગઈ. એટલે હજી એ તૈયારી ચાલુ રાખવાની છે. એટલે ઘરેથી ખૂબ સારો સપોર્ટ છે.
કારણ કે હિરેનભાઈ તમારો જેને કહેવાય કે તમને સરકારી નોકરી મળી ગઈ છે, પણ તમારો ગોલ હજી એચીવ થયો નથી. કારણ કે તમારો ગોલ છે તો યુપીએસસી પાસ કરવાનો છે. હાલમાં તમે વર્ગ 3 ની આ પરીક્ષા પાસ કરી ચૂક્યા છો, તો એ પરીક્ષા પાસ કરવા માટે કરી અને તમે કેટલી કલાક મહેનત કરતા હતા, શું વાંચન કરતા હતા, કઈ રીતે તમે જે અભ્યાસ કરતા હતા એની ટૂંકમાં વાત કરો. સર, આ વર્ગ 3 ની એક્ઝામ તો મારો કોઈ ટાર્ગેટ નહોતો, તો હું સ્પેશિયલ ક્લાસ 3 ને ટાર્ગેટ રાખીને તો મેં ક્યારેય તૈયારી કરી નથી. હું ક્લાસ 1 2 ને ટાર્ગેટ રાખીને જ તૈયારી કરતો અને એ જ રીતે હું વાંચન કરતો. જેવી રીતે વાત કરીએ તો રોજના 7-8 કલાક જેવું મારું ક્લાસ 1 2 નું જેવી રીતે ટાઈમ ટેબલ છે એવી રીતે રીડિંગ થઈ જાય છે. અને હજી પણ હું પાસ થઈ ગયો છતાં પણ હજી 7-8 કલાકનું રીડિંગ કરું જ છું. એટલે હું પ્રોપર ક્લાસ 3 ને ટાર્ગેટ રાખીને મેં ક્યારેય રીડિંગ કર્યું નથી. હું જીપીએસસી 1 2 અને યુપીએસસી ના ટાર્ગેટ જીપીએસસી અને યુપીએસસી છે હાથીનું પગલું કહેવાય છે, એટલે એમાં બીજા બધા પ્રાણીઓના પગલા છે એ સમાવેશ થઈ જાય છે. એમ તમે જો જીપીએસસી ની 1 2 ની તૈયારી કરો છો અને પ્રોપર તૈયારી કરો છો, તો પછી વર્ગ 3 ની તૈયારીઓ તમારી આપોઆપ થાય જ છે સાથે, અને એના કારણે તમે આ પરીક્ષા છે પાસ કરી ગયા છો. બહુ સારી વાત છે. હિરેનભાઈ, આપણને અત્યારે કેટલાય સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની તૈયારી કરનાર ઉમેદવારો આપણને જોઈ રહ્યા છે, તમારી વાતોને સાંભળી રહ્યા છે, મનોમંથન કરી રહ્યા છે. સફળ ઉમેદવાર તરીકે ભવિષ્યમાં જે ઉમેદવારો સફળ થવાના છે એમને તમે શું સંદેશ આપશો? સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની તૈયારી કરવા માટે એક તો આપણું એક પ્રોપર લક્ષ્ય હોવું જોઈએ કે આપણે કઈ પરીક્ષા પાસ કરવાના છીએ, અને એ લક્ષ્યને ધ્યાનમાં રાખીને જ હું આ બધાને કહેવા માંગુ છું કે કોઈ એક પરીક્ષાને ટાર્ગેટ કરો અને પછી એમાં જેટલી જરૂર પડતી હોય એટલી મહેનત કરો. અડચણો આવશે, આપણે પાસ થશું, આપણે ફેલ થશું, પણ જીવનમાં હતાશ થવાની જરૂર નથી. યોગ્ય મહેનત અને સાચી દિશામાં જો તમારી મહેનત હશે તો તમને યોગ્ય રિઝલ્ટ મળવાનું જ છે અને તમે પાસ થવાના જ છો. જરૂર પડે તો કોઈ એકેડેમીનો સંપર્ક કરવો, જેથી કરીને આપણે દિશા ન ભટકી જઈએ. અને જાતે મહેનત કરવા કરતાં હું તો કહું છું એકાદ વખત ક્લાસ કરી લેવા, જેથી કરીને આપણને ભરતી વિશે, પરીક્ષા વિશે, એ પરીક્ષાનું કેટલું લેવલ છે, કેવું વાતાવરણ છે, અત્યારે છોકરા કેવી રીતે પ્રિપેરેશન કરે છે, આપણને આપણી કોમ્પિટિટિવનો ટૂંકમાં બધો ખ્યાલ આવી જાય. જેથી કરીને હું તો એટલું જ કહેવા માંગીશ કે જો ક્યારેય આ ભરતી પરીક્ષામાં બિન સચિવાલયમાં પણ ઘણા વિદ્યાર્થીઓ ફેલ થયા છે, પણ હતાશ થવાની જરૂર નથી. હમણાં ફરીથી જુનિયર ક્લાર્ક આવે છે, તલાટી આવે છે, ફરીથી મહેનતમાં લાગી જાઓ અને તમને યોગ્ય રિઝલ્ટ મળશે જ. બહુ સરસ વાત કરી હિરેનભાઈ. ખરેખર સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની અંદર પાસ અને ફેલ જેવું કઈ હોતું જ નથી. જેટલી જગ્યા છે એ પ્રમાણે જો તમારી પસંદગી થાય છે તો ઠીક છે, બાકી તમે એ પસંદગીના ક્રાઇટેરિયામાં આવતા રહી જાવ છો. કોઈ પરીક્ષાની વાત કરીએ અને 100 માંથી 86 માર્કે મેરિટ અટકી ગયું, તો 85 માર્ક્સ લાવનાર છે એ ખરેખર ફેલ નથી, પણ હરીફાઈમાં ક્યાં કે પાછળ રહી ગયો છે. બરોબર છે? તો આપણે બીજી વખત છે એ થોડું વધારે જોર કરવાનું છે. એટલે નાસી પાસ તો બિલકુલ થવાનું આવતું જ નથી. એક સરસ મજાની વાત કરી એમણે કે ભાઈ કોઈને કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરવા માટે કોઈને કોઈ એકેડેમી જો તમારી નજીકમાં હોય, સારું એમનું સ્ટેટસ હોય અને એમના રિવ્યુ સારા હોય તો એમાં જોડાવાની અંદર છે કોઈ ઝીઝક કરવાની જરૂર નથી. તો મિત્રો, ખૂબ સારા સમાચાર લઈ અને આજે આપને છે એમને આપવાનું મન થાય છે. જય કેરિયર એકેડેમી જુનાગઢ અને આસપાસના વિસ્તારના યુવાનોને તો છેલ્લા 15 વર્ષોથી માર્ગદર્શન આપે જ છે, અને કોન્સ્ટેબલ થી લઈ અને ડીવાયએસપી સુધી, તલાટી થી લઈ અને ડેપ્યુટી કલેક્ટર સુધી જય કેરિયર એકેડેમીના વિદ્યાર્થીઓ છે અત્યારે બિરાજમાન છે, ફરજ બજાવે છે. જય કેરિયર એકેડેમી હવે ટૂંક સમયમાં ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આવી રહી છે. આપ પ્લે સ્ટોરમાં જશો અને જય કેરિયર ઓનલાઈન લખશો તો તમને અમારી એપ્લિકેશન પણ જોવા મળશે. એને ડાઉનલોડ કરી લો અત્યારથી. ટૂંક સમયમાં વિવિધ પ્રકારના કોર્સિસ લઈ અને અમે આવી રહ્યા છીએ, અને ખૂબ ઓછી ફીમાં ટોકન દરે આપ ઘેરે બેઠા જય કેરિયર એકેડેમીના તજજ્ઞોનું માર્ગદર્શન મેળવી શકશો. અમારી એકેડેમીનો સંપર્ક કરવાની સંપૂર્ણ વિગતો આ સાથે સ્ક્રીન ઉપર ઉપલબ્ધ છે. કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન જોઈતું હોય, કોઈ મુશ્કેલી હોય કે નાસીપાસ થતા હોય એવું જો લાગતું હોય
તો આપ મોટિવેશન મેળવવા, માર્ગદર્શન મેળવવા જય કેરિયર એકેડમીનો, અમારા ડાયરેક્ટર પારસભાઈ સંઘવીનો આપ કોઈ પણ સમયે વિના સંકોચે સંપર્ક કરી શકો છો. થેન્ક યુ વેરી મચ હિરેનભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન. તમારી આગળની કારકિર્દી માટે અમારા તરફથી તમને શુભેચ્છાઓ. જ્યાં પણ જરૂર પડે અમે આપની મદદ માટે, માર્ગદર્શન માટે હાજર જ છીએ. રજા લઈએ છીએ મિત્રો. સાફલ્ય ગાથાના નવા એપિસોડમાં એક નવા સફળ ઉમેદવાર સાથે ટૂંક સમયમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.